હેલો ફ્રેન્ડ્સ, મુદ્રિકાસ કુકમાં સ્વાગત છે તમારું। આજે હું તમારી સાથે શેર કરીશ રક્ષાબંધન સ્પેશિયલ ગુલાબ જાંબુ। જો તમારા ગુલાબ જાંબુ તળતા સમયે ફાટી જતા હોય અથવા ચાસણી અંદર સુધી પહોંચતી ન હોય તો આ ખાસ ટિપ્સ સાથે ગુલાબ જાંબુ બનાવીશું। જો તમે આ રીતે પરફેક્ટ માપથી બનાવશો તો એકદમ સોફ્ટ અને ખાવામાં સ્વાદિષ્ટ બનશે। તો ચાલો ખાસ ટિપ્સ સાથે પરફેક્ટ માપથી ગુલાબજાંબુ કેવી રીતે બનાવવા તે જોઈએ। ગુલાબજાંબુ બનાવવા માટે સૌથી પહેલા ચાસણી બનાવી લઈશું। તેના માટે 3 કપ ખાંડ એડ કરીશું। ત્રણ કપ ખાંડની સામે 2 કપ પાણી એડ કરીશું। ખાંડને આ રીતે હલાવતા જઈશું। ગેસની ફ્લેમ અહીંયા હાઈ રાખવાની છે। ખાંડ પીગળે ત્યાં સુધી હાઈ ફ્લેમ પર આ રીતે હલાવતા રહીશું। આપણે ચાસણીને વધારે ગેસ પર નથી રાખવાની, ખાંડ પીગળે ત્યાં સુધી જ આપણે રાખીશું। ખાંડ પીગળી ગઈ છે। હવે એની અંદર 2 એલચી પીસીને લીધી છે એ એડ કરીશું અને થોડા કેસરના તાતણા લીધા છે અને 1 ચમચી ગુલાબજળ એડ કરીશું। આમાં ગુલાબજળ એડ કરવાથી ગુલાબજાંબુનો ટેસ્ટ એકદમ સરસ આવે છે। આપણે ગુલાબજાંબુ કહીએ છીએ એટલા માટે આની અંદર ગુલાબજળ નાખવું જ જોઈએ, પણ બિલકુલ ઓપ્શનલ છે। ચાસણીમાં ઉફાળો આવી ગયો છે। હવે ઉફાળો આવે પછી 2 મિનિટ આપણે ગેસ પર રાખીશું ચાસણીને। આપણી ફરિયાદ રહેતી હોય છે કે ગુલાબજાંબુ છે અંદરથી કોરા રહે છે અને બરાબર ચાસણી નથી પીતા, તો એટલા માટે એવું બને છે કે ચાસણી આપણે વધારે લઈએ છીએ। તો આપણે અહીંયા એક ઉફાળો આવે પછી 2 મિનિટ જ આપણે ગેસ પર રાખીશું અને પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું। જો આ રીતની કાચી ચાસણી રાખીશું તો ગુલાબજાંબુ છે એ અંદર સુધી ચાસણીને એબ્ઝોર્બ કરી લેશે। હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ચાસણીને ઠરવા દઈશું। ચાસણી ઠરે ત્યાં સુધીમાં આપણે ગુલાબજાંબુ બનાવી લઈએ। ગુલાબજાંબુ બનાવવા માટે મેં અહીંયા મોળો માવો લીધો છે 250 ગ્રામ, એક મોટા વાસણની અંદર એડ કરીશું। અહીંયા જે માવો લીધેલો છે એ આ રીતનો એકદમ કણીવાળો છે, તો હવે આ માવાને મસળીને એકદમ સ્મૂથ કરવાનો છે આપણે। હવે થોડો થોડો માવો લઈને હાથના આ ભાગથી આપણે મસળી લઈશું। આ રીતે મસળશું એટલે જે કણી છે એ ભાંગી જશે અને એકદમ સ્મૂથ માવો તૈયાર થશે। તો આ રીતે મસળતા જઈશું। માવો એકદમ સ્મૂથ થઈ ગયો છે આ રીતનો। માવાને મસળતા 10 થી 15 મિનિટ જેવું લાગ્યું છે। જો તમારો માવો વધારે કણીવાળો હોય તો એમાં 20 મિનિટ પણ લાગી શકે। જેમ માવો વધારે કણીદાર હોય એમ સમય વધારે લાગશે। માવાને આ રીતે બરાબર મસળવાથી ગુલાબજાંબુ છે એ ઉપરથી એકદમ લીસા બનશે અને ફાટશે પણ નહીં। માવો મસળાઈ ગયો છે તો હવે આપણે પનીર એડ કરવાનું છે આની અંદર। તો મેં અહીંયા 65 ગ્રામ પનીર લીધું છે, એને છીણી લઈશું। પનીરને આ રીતે છીણી લેવાનું છે પહેલાં। પનીરને પણ આપણે માવાની જેમ એકદમ સ્મૂથ બનાવવાનું છે, એટલે આ રીતે બરાબર મસળી લઈશું। પનીર પણ આ રીતનું સ્મૂથ થઈ ગયું છે, આ રીતનું। હવે માવાને અને પનીરને બંનેને મિક્સ કરીને ફરીથી મસળી લઈશું એકવાર। માવો પણ એકદમ સરસ સ્મૂથ થઈ ગયો છે આ રીતનો। હવે બંનેને મિક્સ કરી લઈશું। ગુલાબજાંબુ રવામાંથી બનતા હોય છે, બ્રેડમાંથી બનતા હોય છે, પણ જે આ માવામાંથી ગુલાબજાંબુ બને છે એ તો એકદમ લાજવાબ હોય છે। જો માવાની અંદર પાણીનું પ્રમાણ વધારે હશે
તો આ જે માવો છે એ હાથમાં ચીપકશે, પણ અહીંયા માવાની અંદર પાણીનું પ્રમાણ વધારે નથી એટલે આ રીતનો ચીપકતો નથી. અને પાણીનું પ્રમાણ વધારે હોય તો આમાં મેંદો વધારે નાખવો પડે, પણ આપણે બને ત્યાં સુધી પાણીનું પ્રમાણ ઓછું હોય એ રીતનો માવો લેવાનો છે અહીંયા. અને જો મેંદો વધારે આની અંદર એડ કરીશું તો ગુલાબજાંબુ છે એ અંદરથી થોડા વધારે કડક લાગશે. એટલા માટે અહીંયા મેંદાનું પ્રમાણ ઓછું રાખવાનું છે. અને વધારે મેંદો નાખીશું તો સ્વાદ મેંદાનો વધારે આવશે. હવે જરૂર પડે એટલો મેંદો એડ કરીશું, એક ચમચી નાખીને મસળતા જઈશું. પાણીનું પ્રમાણ વધારે હોય તો મેંદાની વધારે જરૂર પડશે અહીંયા, પણ વધારેમાં વધારે તમે અહીંયા 4 થી 5 ચમચી મેંદો એડ કરી શકો. અને જો વધારે મેંદો એડ કરશો તો મેંદાનો સ્વાદ વધારે આવશે. મેં અહીંયા ટોટલ 3 ચમચી મેંદો એડ કરેલો છે. હવે આપણે અહીંયા મેંદાની જરૂર નહીં પડે. જો તમારું મિક્સર હજી ઢીલું લાગતું હોય તો તમે હજી 2 ચમચી વધારે એડ કરી શકો અહીંયા મેંદો. તો અહીંયા જે મિક્સર છે એ આ રીતના બોલ વળે એવું થઈ ગયું છે, એટલે હવે હું અહીંયા મેંદો એડ નથી કરતી. હવે બરાબર મસળી લઈશું. મેંદો એડ કરીને મસળાઈ ગયું છે. હવે આની અંદર બેકિંગ પાવડર એડ કરીશું. હવે આની અંદર 1/4 ટીસ્પૂન બેકિંગ પાવડર એડ કરીશું. મિક્સ કરી લઈશું. અહીંયા આપણે બેકિંગ પાવડરનું માપ એકદમ ઓછું રાખવાનું છે. જો એ માપ વધી જશે તો ગુલાબજાંબુ છે તળતી વખતે એકદમ પોચા થઈ જશે. અને જો તમારે એવું થાય તો તમે આની અંદર પછી મેંદો નાખીને ફરીથી મિક્સ કરી શકો. મિક્સર બરાબર મસળાઈ ગયું છે. હવે 15 મિનિટ માટે રેસ્ટ આપીશું. તો આ રીતે મિક્સરને આ રીતે કરીને બટર પેપર ઢાંકી દઈશું. આ રીતે બટર પેપરમાં કવર કરી લઈશું. અને 15 મિનિટ માટે રેસ્ટ આપીશું. 15 મિનિટ માટે રેસ્ટ આપેલો હતો તો 15 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આ મિક્સરને ફરીથી એકવાર મસળી લઈશું અને બોલ બનાવી લઈશું. હવે બોલ બનાવી લઈશું. તો તેના માટે આ રીતે ચમચીથી થોડું થોડું મિક્સર લઈશું. કોઈ પણ એક માપ રાખીશું એટલે બધા ગુલાબજાંબુ છે એક સરખા બને. તો આ રીતે હાથેથી બોલ બનાવી લઈશું. આ રીતનો બોલ બની ગયો છે. આપણે માવાને બરાબર મસળીને બનાવેલો છે એટલે એક પણ ક્રેક નથી પડ્યું. તો આ રીતના બોલ બનાવી લઈશું. આ રીતે એક સરખા ગુલાબજાંબુ બનાવવા માટે તમે આ રીતે ચમચીની મદદથી પણ બનાવી શકો, અને જો તમારે વજન કરીને બનાવવો હોય તો તમે એ રીતે પણ બનાવી શકો. આ રીતે થોડી વાર પ્રેસ કરીને આ રીતે બનાવશું અને પછી હળવા હાથે. ગુલાબજાંબુના બોલ વાળી લીધા છે અને તેલ પણ ગરમ મૂકી દીધું છે. એ પહેલાં આપણે ચાસણી જોઈ લઈશું. ચાસણી આપણે બનાવીને તૈયાર કરેલી છે. તો ચાસણીમાં ખાસ ધ્યાન રાખવાનું છે કે ચાસણી આપણી નોર્મલ ગરમ હોવી જોઈએ. તો હુંફાળી ગરમ છે. હવે આપણે તળીને સીધા ગુલાબજાંબુ ચાસણીની અંદર એડ કરવાના છે. તો આપણી ચાસણી છે હુંફાળી ગરમ હોવી જોઈએ. ત્યારે ચાસણીને એક બાઉલની અંદર કાઢી લઈશું. તેલ ગરમ થઈ ગયું છે કે ચેક કરી લઈશું. તો તેલ આપણું બરાબર ગરમ થઈ ગયું છે. હવે ગુલાબજાંબુને તળી લઈશું. તેલને ચમચીની મદદથી આ રીતે ફેરવતા જઈશું અને ગુલાબજાંબુ આ રીતે એડ કરતા જઈશું.
આ રીતે કરવાથી ગુલાબજાંબુ છે નીચે તળિયે બળી ન જાય. આ રીતે હળવા હાથે ચમચીની મદદથી તેલને ફેરવતા જઈશું. હળવા હાથે અહીંયા આપણે ગેસની ફ્લેમ લો રાખીશું એટલે ગુલાબજાંબુમાં કલર પણ સરસ આવી જાય અને અંદરથી બરાબર તળાઈ જાય. ચમચીની મદદથી આ રીતે સતત આપણે હલાવવાનું છે એટલે બધી બાજુથી ગુલાબજાંબુ છે ગોળ ફરતા જશે અને તળાતા જશે અને વધારે સમય નથી તળવાના. આ રીતનો કલર ચેન્જ થાય ત્યાં સુધી તળવાના છે. કલર ચેન્જ થઈ ગયો છે, હવે કાઢી લઈશું. એકદમ સરસ કલર આવી ગયો છે અને ક્રેક પણ નથી પડ્યા. ગુલાબજાંબુ તળાઈ ગયા છે. હવે આપણે તરત જ ચાસણીમાં એડ કરવાના છે. તળીને ઠંડા નથી પડવા દેવાના, તરત જ એડ કરીશું. તો આવી રીતે બીજા ગુલાબજાંબુને પણ તળી લઈશું. ગુલાબજાંબુ અંદરથી કોરા રહેતા હોય એનું બીજું કારણ એ છે કે આપણે તળીને ગુલાબજાંબુને ઠંડા પડવા દઈએ છીએ, પછી એડ કરીએ છીએ. એટલા માટે અંદર સુધી ચાસણી પહોંચતી નથી એમાં. એટલે તળીને તરત જ આપણે ચાસણીમાં એડ કરવાના છે. હુંફાળી ગરમ ચાસણી હોય એમાં તરત જ આપણે તળીને એડ કરવાના છે ગુલાબજાંબુ, એટલે અંદર સુધી ચાસણી પહોંચી શકે. ગુલાબજાંબુને આપણે ચાસણીમાં નાખેલા છે તો હવે 3 થી 4 કલાક માટે આપણે આ રીતે ચાસણીમાં રાખીશું અને પછી સર્વ કરીશું. ગુલાબજાંબુને વચ્ચે વચ્ચે આવી રીતે 2 થી 3 વાર હલાવી લઈશું. 3 કલાક જેવું થઈ ગયું છે અને આપણા ગુલાબજાંબુ એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે સર્વ કરીશું. ખાવામાં એકદમ સોફ્ટ અને રસદાર ગુલાબજાંબુ બનીને તૈયાર છે.